સુરત જિલ્લાના બારડોલીમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં કોઈ ઔદ્યોગિક એકમનું પ્રદૂષિત પાણી છોડવામાં આવતા અસંખ્ય માછલીઓના મોત નિપજતા પર્યાવરણ પ્રેમીઓ તથા ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામી છે. આ ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર દોડતું થયું હતું. બારડોલીની મીંઢોળા નદીમાં કેટલાક માછીમારો માછલા પકડવા માટે ગયા હતા. તે વખતે નદીના ઉપરવાસમાંથી નદીના પાણીમાં ઠરાવવામાં આવેલ પ્રદૂષિત કેમિકલયુક્ત પાણીના કારણે અસંખ્ય માછલાઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા. જોકે મૃત માછલા કિનારે તણાઈ આવતા કાંઠા વિસ્તારોના લોકો માછલી પકડવા માટે એકત્ર થયા હતા. આ બનાવની જાણ થતાં જ વહીવટીતંત્ર દોડતું થયું છે. કોમલબેન ઘીને, ચીફ ઓફિસર બારડોલી નગરપાલિકા. બેન, જે હાલ જે નદીમાં દુર્ગંધમય અને ગંદુ પાણી આવી રહ્યું છે, કેમિકલ જેના કારણે અસંખ્ય માછલાઓ મરવા પામ્યા છે, કારણ શું છે અને આપના તરફથી કયા પ્રકારના ઉપરવાસમાંથી ગઈકાલે સવારે માછલા કેમિકલ યુક્ત પાણી છોડાતા માછલાઓનું મૃત્યુનું પ્રમાણ વધી ગયેલું, જેના અનુસંધાને અમે નગરપાલિકા વિસ્તારમાં આવેલા નદીના ફિલ્ટર પ્લાન્ટને બંધ કરી અને બધા બોરવેલ ચાલુ કર્યા હતા અને બોરવેલનું પાણી આપવામાં આવ્યું હતું. ફિલ્ટર પ્લાન્ટમાંથી ખરાબ પાણી આવતા ફરિયાદ આવેલી હતી. એ ફરિયાદના અનુસંધાને આ કાર્યવાહી થઈ હતી અને અત્યારે હાલ અમે એ સેમ્પલ લઈ અને રિપોર્ટ જીપીસીબીને મોકલીએ છીએ. સાથે પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને પણ મોકલીએ છીએ જેથી આ અનુસાર કાર્યવાહી થઈ શકે અને ક્યાંયથી જો પાણી ખરાબ છોડાતું હોય, કેમિકલવાળું પાણી છોડાતું હોય તો એને બંધ કરવામાં આવે ને એના પર પગલાં લેવામાં આવે. મેડમ, ગણેશ વિસર્જન વખતે ખાસ કરીને જ્યારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થતું હોય ત્યારે પાણી અશુદ્ધની વાત કરી અને વિસર્જન રોકવામાં આવ્યું હતું નદીનું, તો કેમિકલયુક્ત પાણી જ્યાં છોડવામાં આવે છે તેના માટે આગામી પગલાં શા માટે લેવામાં નથી આવતા? જે નદીમાં જે પાણી છોડાય છે એના પર નગરપાલિકા પગલાં ના લઈ શકે, એના માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેવી એજન્સી હોય છે જે આ કામ કરતી હોય એને અમને લેટર લખ્યો છે. એ સિવાય મેં પ્રાંત સાહેબ અને મામલતદાર મેડમ સાથે પણ વાત કરી છે અને એમને પણ જણાવ્યું છે કે આ માટે જે કોઈ એજન્સી કે જે કોઈ કંપની જવાબદાર હોય એના પર પગલાં લેવામાં આવે અને જો તે કેમિકલ છોડતા હોય તો એમને નિયમો અનુસાર કે ધારા ધોરણ અનુસાર છોડ્યું છે કે નથી એ ચકાસવામાં આવે અને જો એમને ના છોડ્યું તો એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે. ખાસ કરીને કે લોકો માછલા ખાઈ રહ્યા છે, પકડે છે, એના માટે પ્રશાસન કઈ રીતે? જી, અમને જાણ મળી કે નગરપાલિકાના વિસ્તારમાં જ્યાં પાણી ખરાબ આવ્યું છે અને માછલા મરેલા ઉપર જે છે એને માછીમારો પકડે છે અને લઈ જાય છે, તો અમે અમારી ફાયરની ટીમને તરત જ રવાના કરી છે અને એ લોકોને માછલા પકડતા માટે અટકાવવા માટે સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. બીજું કે ફિલ્ટર પ્લાન્ટ હાલ બંધ છે જેથી બોર દ્વારા પાણી છોડાઈ રહ્યું છે, એટલે નગરજનોને મારી અપીલ છે કે પાણીનો ફોર્સ ઓછો આવશે અથવા તો પાણી ઓછું આવે તો થોડા સમય માટે અમને સહકાર આપવા વિનંતી. હું પ્રાંત અધિકારી બારડોલી. જાણવામાં એવું મળ્યું છે કે ભાઈ મીંઢોળા નદીમાં ડોળું પાણી વહી રહ્યું છે અને ઘણા બધા માછલાઓ મરી ગયા છે. આ બાબતે મને જે વિગત મળી એટલે મેં તાત્કાલિક મામલતદારશ્રીને કીધું છે કે જ્યાંથી પાણી કોઈ ઇન્ડસ્ટ્રી અથવા કોઈ સુગર મંડળી કે આવું છોડતી હોય એનો પંચકેસ કરી અને તાત્કાલિક મને દરખાસ્ત કરવા માટે કીધું, જેથી કરીને અમે જીપીસીબીને બી ઇન્વોલ્વ કરી શકીએ અને જો ગેરકાયદેસર રીતે પાણી છોડ્યું હશે તો અમે કાયદેસરની કાર્યવાહી કરશું.